5 લાખ રૂપિયાનું ઇનામ મળશે જો કોઈ સાબિત કરી બતાવે કે ફ્રેશો નીડ પ્રોડક્ટમાં કોઈ કેમિકલ, કોઈ પ્રિઝર્વેટિવ કાં તો કોઈ એસિડિટી રેગ્યુલર નાખેલું હોય. ઘણા બધા લોકો ઇન્સ્ટન્ટ ફૂડ, રેડીમિક્સ ફૂડ ખાવાથી લોકો ડરે છે, પણ હવે એ લોકોને ડરવાની જરૂર નથી. ન્યુટ્રિશન્સ એવું ને એવું જ એમાં રહેશે. આ સેવ ખમણીને ટોટલી ફ્રીઝ કરી છે. ફ્રીઝ ડ્રાઈડ ફૂડ એસા લિખા હુઆ કોઈ ભી પેકેટ હો તો આપ ઉસકો જરૂર ટ્રાય કીજિયેગા. રિટોર્ટ ફૂડ સે યે બહોત બહેતર હૈ. इसके न्यूट्रिशन वैल्यू, इसका अरोमा, टेस्ट, टेक्सचर सारा एज इट इज रहता है. आमा माइनर ऑयल कंटेंट पन छे, तमने देखातु हशे. गाजर नो हलवो, रींगण नो ओळो, लीलवानी सब्जी एटले के अंदर तुवेरना दाणा आवे छे. 18 થી પણ વધારે કલાકની આખી પ્રોસીજર છે, ટાઈમ કન્ઝપ્શનવાળી પ્રોસીજર છે. એટલે જ અંદર ન્યુટ્રિશન્સ એવા ને એવા, જે તમને ફ્લેવર અરોમા જોઈએ છે ફૂડનો એ પણ સેમ ટુ સેમ એવો ને એવો, અને ટેસ્ટ 50 થી પણ વધારે અહીંયા તમને વેરાયટીઝ જોવા મળશે. જૈન ફૂડ માટે 7-8 પ્રોડક્ટ છે. બિંદાસ ખાઓ, અબ્રોડ પણ તમે સેમ ઇન્ડિયાનો ટેસ્ટ એન્જોય કરી શકશો. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને વેલકમ બેક ટુ માય ચેનલ. ફરીથી સ્વાગત છે એક જબરજસ્ત વિડીયોમાં. સ્ટાર્ટિંગમાં તમે જોયું ને, આ ઇન્સ્ટન્ટ ફૂડ છે. ફૂડની અંદર જે ન્યુટ્રિશન્સ રહેલા છે ને, એ ન્યુટ્રિશન્સ પણ એવા ને એવા જ પેકેટમાં છે. બજારમાં જે રેડી ટુ ઇટ અને ઇન્સ્ટન્ટ મિક્સ ને એવા બધા મળે છે ને, એમાં જનરલી પ્રિઝર્વેટિવ ને એવું નાખતા હોય છે. પણ અમુક જ એવી બ્રાન્ડ છે ગુજરાતમાં જે કોઈ પણ ટાઈપના પ્રિઝર્વેટિવ નથી નાખવામાં આવતા, કોઈ પણ ટાઈપનો આર્ટિફિશિયલ કલર નાખવામાં નથી આવતો, ના તો કોઈ આર્ટિફિશિયલ ફ્લેવર નાખવામાં કશું જ નથી આવતું. આ બ્રાન્ડ છે ફ્રેશો નીડ. અહીંયા તમે જુઓ, ફ્રીઝ ડ્રાય ફૂડ, એનો મતલબ કે સૌથી પહેલાં એને ફ્રીઝ કરવામાં આવે છે, જેને બ્લાસ્ટિંગ પ્રોસીજર કહેવાય છે. બ્લાસ્ટિંગ પ્રોસીજર એટલે જે પણ ધારો કે આ સેવ ખમણી છે, તો પૂરેપૂરી સેવ ખમણીને ઇન્ડસ્ટ્રીયલ લેંગ્વેજમાં એને એવું કહેવાય, બ્લાસ્ટ કરવામાં આવે છે. એનો મતલબ કે એને ફ્રીઝ કરવામાં આવે છે. ટાઈમ કન્ઝપ્શનવાળી પ્રોસીજર છે, એટલે જ અંદર ન્યુટ્રિશન્સ એવા ને એવા, જે તમને ફ્લેવર અરોમા જોઈએ છે ફૂડનો એ પણ સેમ ટુ સેમ એવો ને એવો, અને ટેસ્ટ, ખાસ કરીને ટેસ્ટ. માર્કેટમાં એટલા બધા રેડી ટુ ઇટ અને અવેલેબલ છે, બહુ બધી બ્રાન્ડના અવેલેબલ છે, પણ જે ઓથેન્ટિક ટેસ્ટ જોઈએ ને, ઓથેન્ટિક ગુજરાતી ટેસ્ટ, પંજાબી ટેસ્ટ, સાઉથ ઇન્ડિયન ટેસ્ટ અને કાઠિયાવાડી, એ જે ઓથેન્ટિક ટેસ્ટ જોયો ને, એ કદાચ બહુ જ ઓછી કંપની છે ગુજરાતમાં જે તમને આપી શકે છે. એમાંથી આ એક છે ફ્રેશો નીડ. 50 થી પણ વધારે અહીંયા તમને વેરાયટીઝ જોવા મળશે. જૈન ફૂડ માટે પણ અહીંયા અવેલેબલ છે પ્રોડક્ટ. જૈન ફૂડ માટે 7-8 પ્રોડક્ટ છે, અને બીજી 10-12 પ્રોડક્ટ નવી લોન્ચ થશે. કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈએ, તમારે ઓર્ડર કરવો હોય તો પણ તમે સ્ક્રીનની ઉપર નંબર દેખાય છે, ઇવન એમની વેબસાઇટ પણ રિફ્લેક્ટ થાય છે, વેબસાઇટથી પણ તમે ઓર્ડર કરી શકો છો. રિટેલ માટે અને હોલસેલર માટે તમે ડાયરેક્ટ સ્ક્રીન પર નંબર દેખાય છે, એની પર વાત કરી બાકીની વસ્તુ ડિસ્કસ કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે ખાસ કરીને એમની જેટલી પણ પ્રોડક્ટ છે ને, એટલી પ્રોડક્ટ પ્લસ કેવી રીતે બનાવવાની એ દરેક વસ્તુ, અને આમની જે એક ફેક્ટરી ટૂર છે એ પણ લઈશું કે આવું કેવી રીતે પોસિબલ છે. પાલક પનીર છે, તો પાલકની અંદર જે ન્યુટ્રિશન્સ છે ને એ પણ આ પ્રોડક્ટમાં છે. 9 મહિનાની સેલ્ફ લાઈફ છે, અને આ માત્ર 2 થી 5 મિનિટની અંદર બની જાય છે. પાણી તમારા ઘરનું છે, ઓવન ના હોય તો પણ તમે કેવું પેલું ગરમ પાણી નાખીને બનાવી શકો છો. પેકેટની પાછળ આખી પ્રોસીજર લખી છે, માત્ર 2-5 મિનિટમાં જે પણ જોઈએ ને એ બની જશે. મેરા નામ નંદકુમાર હૈ, નંદકુમાર પાટીલ. ફ્રેશો નીડ કે અંદર મેં એકચ્યુઅલી 50+ પ્રોડક્ટ કવર કરતા હું, લાઈક નોર્થ ઇન્ડિયન, ઓથેન્ટિક નોર્થ ઇન્ડિયન, ગુજરાતી, સૌરાષ્ટ્રીયન, મહારાષ્ટ્રીયન, સાઉથ ઇન્ડિયન, બ્રેકફાસ્ટ સે લેકે લંચ સે લેકે ડેઝર્ટ સે લેકે. આપ મેં અભી ઇન્ટ્રોડ્યુસ કિયા, આપ જો મઠ્ઠા ખાતે હો, मट्ठा भी फ्रीज ड्राइड आपको मिल सकता है. जब मन किया उसको गर्म पानी डालो, फ्रीज कर लो, खा लो, लग जाए. तो बहुत सारे आइटम्स है, 50-60+ आइटम्स है मेरी. जी जी, तो बाज़ार में बहुत सारी इंस्टेंट मिक्स वाली जो प्रोडक्ट है वो अवेलेबल है. जैसे अभी नाम तो मैं नहीं बोल सकता, लेकिन सब लोग जानते हैं. तो वो प्रोडक्ट्स और आपकी प्रोडक्ट्स में वो फ़र्क क्या है? बहुत स्मार्ट क्वेश्चन किया आपने, ये बहुत इंपॉर्टेंट है ऑडियंस को जानने के लिए. एक्चुअली मार्केट में बहुत सारी कंपनीज है, इनफैक्ट 30-35 साल से ये लोग रेडी टू ईट फूड बना रहे हैं, लेकिन वो टेक्नोलॉजी काफ़ी डिफरेंट है. उसे कहते हैं रिटॉट. अब आप फॉरेन में कोई बैठा है, वो उसने ज़रूर ये टेस्ट किया होगा, कोई इंडियन सुपर मार्केट में पैकेट ऐसे ही दिखता है. इस पैकेट के अंदर जो पैकेट आता है उस पर लिखा होता है कि इस पैकेट को आप उबलते हुए पानी में डाल दो 3 मिनट, या फिर इसके अंदर का जो मटेरियल है उसको बाउल में डाल के गर्म करके खा लो.
वो रिटॉर्ट मटेरियल है, उसमें टेस्ट आएगा नहीं, उसमें न्यूट्रिशन मर गया है, उसका टेक्सचर मर गया है। लेकिन ये मेरा जो है ये आप इसमें आपको गर्म पानी मिलाना है या फिर इसमें नॉर्मल वाटर मिला के आपको माइक्रोवेव करना है। सबसे सिंपल फ्रीज ड्राइड फूड ऐसा लिखा हुआ कोई भी पैकेट हो तो आप उसको ज़रूर ट्राई कीजिएगा। रिटॉर्ट फूड से ये बहुत बेहतर है, इसके न्यूट्रिशन वैल्यू, इसका अरोमा, टेस्ट, टेक्सचर सारा एज इट इज़ रहता है। ये सबसे पहला प्रोसेस है हमारा। इसमें मैं एग्जांपल के तौर पे आपको जो चीज़ें रखी हुई है वो दिखाता हूँ। ये है आप गुजराती लोगों का प्यारा पसंदीदा लीला लहसुन, इसको ड्राई करके ये जाएगा US, 12 महीने इसको खा सकते हैं। इसी तरह बहुत सारे भाइयों को खमनी पसंद है, ये खमनी भी -35 में ब्लास्ट होके फिर ड्राइंग में जाएगी। इसी तरह बहुत सारे लोगों को वलसाड़ चिखली का चिक्कू पसंद है, सपोटा, तो ये भी जाएगा ऑस्ट्रेलिया। बहुत सारे लोगों को ऑर्गेनिक ये मेथी पसंद है, तो वहाँ तो मिलेगी नहीं US UK में, तो ये यहाँ से उसको ड्राई करके लेके जाते हैं। तो ये प्रोसेस है, ये कंप्लीट हुआ नहीं है अभी। यहाँ से ये जैसे कंप्लीट हो जाता है, -35 में ब्लास्ट हो जाता है, तो ये आता है हमारे ड्राइंग के मशीन में। ये जा रहा है अभी खमनी ड्राइंग में, ये पूरी तरह -35 में ब्लास्ट हो गया है, बर्फ बन गया है, अभी जाएगा ड्राइंग में। ब्लास्ट का मतलब क्या होगा? ब्लास्ट मतलब इसको -35 डिग्री में फ्रीज कर देना, इसको टेक्निकल लैंग्वेज में बोलते हैं ब्लास्टिंग। -35 में ब्लास्ट, फ्रीज होने के बाद ड्राई होता है। जी, फ्रीज होने के बाद यहाँ पर ड्राई होगा 10 से 12 घंटे में। 10 से 12 घंटे टोटल प्रोसेस देखते हो कितने घंटे? टोटल प्रोसेस देखते हुए 16 से 18 घंटे की प्रोसेस है। 16 से 18 घंटे। दरवाजा बंद करने के बाद इसका काम हो जाता है खत्म, इसको देखना है सिर्फ 12 घंटे के बाद। 12 घंटे के बाद जी। आज है सेव खमणी, आज सेव खमणी ने टोटली फ्रीज करी है। अने ब्लास्टिंग प्रोसीजर कहवाय छे, ब्लास्टिंग प्रोसीजर एटले शू के -35 डिग्री प्रोडक्ट ने एकदम फ्रीज करे छे। -35 डिग्री फ्रीज करीने पछी अंदर जशे ड्राइंग झोन में, એટલે એમાં જે પણ કંઈક ન્યુટ્રિશન વેલ્યુ હશે ને એ ન્યુટ્રિશન વેલ્યુ એવી ને એવી જ રહેશે, જે ફૂડનો જે નેચરલ ફૂડ કલર હશે એવો જ રહેશે, ટેક્સચર પણ જેવું હશે ને એવું જ રહેશે, અરોમા એ પણ એવી ને એવી જ રહેશે। इसकी मेकिंग हम लोग दिखाते हैं। ये गाजर का हलवा पूरा ड्राइड, ओके, पूरा ड्राई फॉर्म में ड्राई फ्रूट्स के साथ। એમનેમ પડ્યો હોય ને તમને ટેક્સચર સેમ હલવા જેવું જ લાગશે, પણ એકચ્યુઅલી અને બનાવવાનો હોય છે, કુક કરવાનો હોય છે, યા ફિર ઇસમે નોર્મલ વોટર મિલા દો ઓર ઇસકો માઇક્રોવેવ કર લો। તીન તરહ સે ઇસે કુક કર સકતે હૈ, ગરમ પાણી મિલા કે ભી કુક કર સકતે હૈ। 50 ml વોટર ઇસ પે લિખા હુઆ હૈ એડ વોટર, ઉતના વોટર મે ઇસમે ડાલ રહા હું। ઇસકો અચ્છે સે સ્ટર કર લેના હૈ આપકો, તભી જાયેગા માઇક્રોવેવ મે। યે હૈ બેંગન ભરતા, बैंगन को बिल्कुल वो अपना होता है ना गोबर का, क्या बोलते हैं उसको, जी वो कंडे पे, जी उसके ऊपर सेक के उसको बिल्कुल बनाया है। ओके गाइस, तो आज है ना रींगण नो ओड़ो एकदम ड्राई फॉर्म में है। इसमें जाएगा 160 ml वाटर। वाटर की जो क्वांटिटी है ना पैकेट पे मेंशन होती है, जी इनर पाउच पे मेंशन होती है वो। इसको स्टर कर देना अच्छे से, रेडी इसको माइक्रोवेव करना आप। ये है लिलुआ, लिलवा मतलब जो तुवेर आती है उसके जो दाने होते हैं उससे ये सब्जी बनती है। ये आपको तुवेर का दाना दिखेगा। इसमें जाएगा 135 ml वाटर। तो उसमें ऑयल और वो सब किस तरह से? सब अपने आप आ जाएगा, सब अपने ऑयल, बटर, घी या फिर जो भी चीज़ें उसमें डली है सब अपने आप आएगा। अब लेते हैं ये पनीर टिक्का, इसको निकाल देना है, ऑक्सीजन एब्जॉर्बर है। ये आपको ड्राई पनीर के पीस और एक ग्रेवी का पाउडर मिलेगा। इसमें 170 ml पानी हमें मिलाना है, 170 ml। पानी का मात्रा जो है वो बहुत केयरफुली आपको देखना है, क्योंकि पानी के ऊपर इसकी पूरी गेम डिपेंड है। और इसको फिर से अच्छे से स्टर कर दिया है मैंने, अभी जाएगा माइक्रोवेव में। આપણું રેડી થઈ ગયું છે પનીરની સબ્જી, પનીર ટિક્કા મસાલા એકદમ ગરમા ગરમ ઓવનમાંથી બહાર આવતાની સાથે જે પનીર ટિક્કાનો જે અરોમા આવ્યો ને જોરદાર, મોટા મોટા રેસ્ટોરન્ટમાં તમે જે ખાતા હો ને પનીર ટિક્કા સેમ એ ટાઈપનો ટેસ્ટ છે, એકદમ ચટપટો અને ઓઇલી ઓઇલી તમને જરા બી નહીં લાગે।
પ્રીમિયમ ક્વોલિટીની સબ્જી છે. રીંગણનો ઓળો જેને કહેવામાં આવે છે ગ્રીન ઓળો, જે લીલી ડુંગળીની વસ્તુ યુઝ થઈ છે, રાઈ યુઝ થઈ છે, એકદમ ફ્રેશલી મેડ હોય ને એ ટાઈપનું જ છે, સેમ ટુ સેમ. હવે ટેસ્ટ કરીએ. સ્ટાર્ટિંગમાં જ્યારે રીંગણ શેકે અને પછી એનું ભરથું બનાવે, સેમ ટુ સેમ એ ટાઈપનો સ્મોકી ટેસ્ટ આવે છે. ટેસ્ટમાં તો જરા પણ કોમ્પ્રોમાઇઝ નથી. ઘણા બધા રેડી ટુ ઈટ મેં ખાધા છે, ઘણા બધા ઇન્સ્ટન્ટ મિક્સ મેં ખાધા છે, રીંગણનો ઓળો હોય છે એમાં, પણ આ જે ટેસ્ટ છે ને સૌથી બેસ્ટ કહી શકું, ઓથેન્ટિક ટેસ્ટ કહી શકું. અને રીંગણનો ઓળો તમે ખાસ મંગાવજો, હાઈલી રિકમાન્ડ છે. ઓવનમાં મૂક્યો ને તરત ગરમા ગરમ બાઉલ કાઢી લીધો બહાર. ગાજરના હલવાની અંદર ડ્રાયફ્રૂટ પણ નાખેલું છે, એ તમને દેખાતું હશે, ઘરે બનાવતા હોય એવો ટેસ્ટ છે. બહુ વધારે પડતો પણ સ્વીટ નથી. ઇવન ડ્રાયફ્રૂટની ફ્રેશનેસ આટલી મને કેવી રીતે લાગે છે એ જ નથી ખબર પડતી. તમારા ઘરે ગાજરનો હલવો બને, ડીશમાં તમે લો અને ટેસ્ટ કરો, જે ટેસ્ટ તમને આવશે એ જ ટેસ્ટ આ પ્રોડક્ટમાં મળશે. લીલવાની સબ્જી એટલે કે અંદર તુવેરના દાણા આવે છે, એની એક ટાઈપની કાઠિયાવાડી ગ્રેવી છે આમાં. તો ગરમા ગરમ લીલવાની સબ્જી આપણે ટ્રાય કરીએ, તુવેર દાણાની સબ્જી ગ્રેવી સાથે. જો તમે આ સબ્જી ઘરે ના ખાતા હો ને, પણ આ પ્રોડક્ટ તમે લાવીને બનાવીને ખાશો ને, 100% ભાવશે, ભાવશે ને ભાવશે. રેડી ટુ ઈટ તો આપને મેરે દેખ લીએ સારે, લગભગ 50+ પ્રોડક્ટ છે, ઓર ઉસમેં રેડી ટુ ડ્રિંક મિલ્ક શેક્સ મેં ભી લગભગ 10 કે ઉપર હે પ્રોડક્ટ્સ. અબ વેજીટેબલ્સ ભી મેને ચાલુ કિયા હૈ. એક્ચુઅલી વેજીટેબલ્સ કા અનુભવ એસા હૈ મુજે, બહોત સારે NRIs અભી આયે હૈ ઇન્ડિયા મેં, સ્પેશિયલી ગુજરાત મેં, તો મેં દેખ રહા હું યે લોગ વેજીટેબલ કી ડિમાન્ડ કરતે હૈ, તો ઉનકી નીડ મેને દેખી હૈ. ભિંડી 700 રૂપિયે કિલો UK મેં બિકતી હૈ, જર્મની મેં બિકતી હૈ. લીલા લસન તો કહીં મિલતા હી નહીં હૈ, ઓર ગુજરાતી લોગો કા યે પસંદીદા હૈ લીલા લસન. ગુવાર કા હૈ, વૈસે બહોત સારી સબ્જિયાં હૈ. તો યે સબ્જિયાં બિલકુલ ડ્રાય ફોર્મ મેં હૈ, ઇસકો આપ એઝ ઇટ ઇઝ કૈસે ભી અપને જેબ મેં કેરી કર સકતે હો. ઓર જબ ઇસકો પ્રિપેર કરના હૈ, દો ટાઈપ સે આપ ઇસકો પ્રિપેર કર સકતે હો. યે ભિંડી હૈ, ભિંડી કો આપ જબ પ્રિપેર કરના હૈ તો ઇસકો 2 મિનિટ પાણી કે અંદર રખ દો, ઓર સીધા આપ અપની કઢાઈ મેં પ્રિપરેશન જો હૈ ઉસમેં ડાલ દીજિયે, યા ફિર સીધા ઇસકો આપ કઢાઈ મેં ડાલ કે અપના પ્રિપરેશન કર સકતે હો. ઇસકી ઇસકા કલર, ઇસકા ટેક્સચર, ઇસકા ન્યુટ્રિશન વેલ્યુ એઝ ઇટ ઇઝ જૈસે ભિંડી હૈ ફ્રેશ વાલી વૈસી મિલેગી. મેં રેકમેન્ડ કરતા હું, યે ઇન્ડિયા મેં તો મિલ જાતા ઇઝી, લેકિન જો બહાર રહેતે યે લોગ ઇસકો લેકે જાય, અપના દેસી સ્વાદ ઇસમેં આપકો મિલેગા. વૈસે યે લીલા લસન હૈ, વૈસે યે ગવાર ભી હૈ, વૈસે મેથી ભી હૈ, બહોત સારી વેજીટેબલ્સ આપકો મેરે યહાં પર મિલ જાયેગી. વૈસે બહોત સારે લોગ ઇન્સ્ટન્ટ ફૂડ ઓર રેડી ટુ ઈટ ફૂડ ખાને સે ડરતે. સર મેં ખુદ ડરતા થા. યે ટેકનોલોજી આને કે બાદ બિલકુલ ડરને કી જરૂરત નહીં આપકો. ઇસમે કોઈ કેમિકલ, કોઈ પ્રિઝર્વેટિવ, કોઈ એસિડિટી રેગ્યુલેટર ડલા નહીં હૈ, યે બિલકુલ નેચરલ પ્રોસેસ સે બના હૈ. ઓર કિસી કો ઇસકી જ્યાદા જાણકારી ચાહીએ તો આપ મુજે કોલ કર સકતે હો, મેં મેરી પૂરી ફેક્ટરી આપકો વિઝિટ કરા કે આપકો 100% સેટિસ્ફાઈડ કરૂંગા કે ઇસ યે નેચરલ ફૂડ હૈ, ઇસમે કુછ ભી ડલા નહીં હૈ. ઓર સર અગર કિસી ને પ્રૂફ કર દિયા કે ઇસ પ્રોડક્ટ કે અંદર કુછ કેમિકલ હૈ યા પ્રિઝર્વેટિવ હૈ, એસિડિટી રેગ્યુલેટર હૈ, 5 લાખ રૂપિયે કા ચેક રેડી હૈ મેરે પાસ, બિલકુલ ઉસકો મેં 5 લાખ કા ચેક દૂંગા. ઓર યે બ્રોડકાસ્ટ હો રહા હૈ તો મેં ઝૂઠ તો બોલુંગા હી નહીં બિલકુલ. વૈસે બહોત સારે સબસ્ક્રાઈબર્સ ઓર વ્યુઅર્સ મેરે આઉટ ઓફ ઇન્ડિયા સે હૈ. ઓકે. ઓર ઉનકે ખુદ કે રેસ્ટોરન્ટ ભી હૈ. રાઈટ. તો ઉનકો શેફ કી બહોત દિક્કત હોતી હૈ, ઉસકે લિયે કુછ સોલ્યુશન હૈ આપકે પાસ? ઓબવિયસલી હૈ મેરે પાસ ઉસકા સોલ્યુશન. જનરલી અબ્રોડ મેં જિનકે હોટેલ્સ હૈ ઉનકો શેપ્સ તો મિલતે નહીં હૈ, મિલા તો પ્રોપર નહીં મિલતા હૈ, ઓથેન્ટિક નહીં મિલતા હૈ. મેં ગયા હું, મેં દેખા હુઆ હૈ, ઓથેન્ટિક કો ડિશ નહીં મિલતી હૈ બિકોઝ ઓફ શેપ. ઓર મિલ ભી ગયા તો જો ભી પનીર યા જો ભી કોઈ સબ્જી આપને પ્રિપેર કરની, ઉસકી જો બેઝ ગ્રેવી હોતી ઉસકો પ્રિપેર કરને કે જો ઇન્ગ્રેડિયન્ટ્સ લગતે હૈ વો બહોત મહેંગે હોતે, ઉસકી યુ નો ફ્રિક્વન્સી ઉસકે રેટ કી બહોત નીચે ઉપર હોતી હૈ. તો ઉનકે લિયે મેરે પાસ સોલ્યુશન હૈ. મેરે પાસ 6 સે 7 બેઝ ગ્રેવીઝ હૈ જો સારા એન્ટાયર આપકા મેન્યુ કવર કર સકતા હૈ. વો બેઝ ગ્રેવીઝ આપ લેકે જઈએ મુજસે, કોઈ આપકે હોટેલ મેં આયા પનીર બટર મસાલા માંગ દિયા તો મેરી બેઝ ગ્રેવી રેડી, આપકો પેન મેં ડાલના હૈ, પનીર કે ટુકડે ડાલના હૈ, સીઝનિંગ કરના હૈ, દે દિયા. કિસીને કોફ્તા માંગ લિયા મલાઈ કોફ્તા, વો ભી રેડી હૈ. રોગાન જોશ માંગ લિયા વો ભી રેડી હૈ. યેલો ગ્રેવી વો ભી રેડી હૈ. કઢાઈ વો ભી રેડી હૈ. સબ કુછ બેઝ ગ્રેવીઝ રેડી હૈ. તો વો ભી મેં આપકો દે સકતા હું કસ્ટમાઇઝ પેક મેં. મેરે પાસ યે ઇન્સ્ટન્ટ રિયલ મિલ્ક શેક્સ ભી હૈ, 10 ટાઈપ્સ હૈ ઇસમેં. અભી મેં 2 ટાઈપ્સ આપકો દિખા રહા હું. યે આપણે ગુજરાતમાં બહોત ચલતા હૈ કોલ્ડ કોકો, તો અભી ઇસકો બહોત ઇઝી પ્રોસેસ હૈ. યે એસે પેકિંગ મેં હી આતા હૈ? જી એસે પેકિંગ મેં આયેગા. આપકો લીડ ઓપન કરના હૈ. ઇસમે કુછ ભી કેમિકલ મિલા નહીં હૈ, સિર્ફ કોલ્ડ કોકો, દૂધ, આઈસક્રીમ ઇતના હી મિલા હૈ. ઓકે. ઇસમેં દૂધ ભી આ ગયા? જી, દૂધ ભી હૈ, આઈસક્રીમ ભી હૈ. ઇસપે જો બતાયા ગયા પાણી કા લેવલ હૈ ઉતના પાણી આપ ઇસમેં ડાલ દીજીએ. એસે ચિલ્ડ વોટર ડાલના, ઇતના ધ્યાન મેં રખના આપકો, ચિલ્ડ વોટર. લીડ કો ફિર સે
लगा देना है इसको सिर्फ 10-15 सेकंड। तो सीधा कंज्यूम करो। ओके गाइस, तो इसको आप गाढ़ा कर सकते हो, पतला कर सकते हो, पानी कम ज़्यादा डाल के। मुझे गाढ़ा बहुत पसंद है इसलिए मैंने इसको गाढ़ा करवाया। और सूरत में सबसे ज़्यादा गाढ़ा ही पीते हैं, पतला नहीं पीते। आ तो मैं जो कोल्ड कोकोनी कंसिस्टन्सी जेनी अंदर दूध पण आवी गयो, कोल्ड कोकोनो पाउडर पण आवी गयो, जे खांड जोईए छे ए वस्तु पण आवी गई। त्रणे त्रण वस्तु ठंडा पानी में तमे बनावशो अने थोड़ा आइस क्यूब अंदर नाखशो ने मस्क मेलन, इसको आई थिंक हिंदी में खरबूजा बोलते हैं। हाँ, गुजराती में इसको शक्कर टट्टी बोलते हैं। शक्कर टट्टी, राइट। बिल्कुल रियल शक्कर टट्टी को ग्राइंड किया हुआ है, उसमें दूध आइसक्रीम मिला हुआ है। पाउच के ऊपर जो लिखा है उतना चिल्ड वाटर आपको डालना है। मस्क मेलन मिल्क शेक, मिल्क शेक शक्कर टट्टी नो मिल्क शेक छे। आ तमे घरे बैठा मात्र 2 मिनिट नी अंदर बनाई सको छो। खाली ठंडु पानी नाखवानु अने 2-3 आइस क्यूब तमने जोईता होय आइस क्यूब नाखवाना। અને હવે પીએ શક્કર ટેટીનો મિલ્ક શેક, કે હમણાં જે ડ્રિંક્સમાં છે ને જે પણ સ્વીટનેસ મેન્ટેન કરવામાં આવી છે એ પરફેક્ટ છે। વધારે પડતી સ્વીટ પણ નથી અને બહુ ફિક્કું ફિક્કું લાગે એટલું પણ નથી, બહુ જ મીડિયમ લેવલની બેસ્ટ સ્વીટનેસ। તમે પીશો એટલે જે આમ ક્રીમી ટેસ્ટ લાગશે ને અંદર, દૂધ પણ આવી ગયું, શક્કર ટેટી આવી ગઈ, ખાંડ આવી ગયું, બધું જ આવી ગયું। સિમ્પલ એક સેચેમાં બધી જ વસ્તુ આવી ગઈ, એમની માસ્ટરી છે। सब आपने तो देख लिया मेरा प्रैक्टिकल, मेरे प्रोडक्ट्स का टेस्ट रिव्यू सारा आपने देख लिया। अब अगर ये प्रोडक्ट आपको मंगवाने हैं, इंडिया के किसी भी कोने में हो चाहे देश के किसी कोने में हो, आप स्क्रीन पे नीचे मेरे वेबसाइट स्क्रॉल हो रही है, वेबसाइट का नाम आ रहा है और मेरे कंपनी के नंबर भी आ रहे हैं, कस्टमर केयर नंबर। आप कॉल करके भी मंगा सकते हो, वेबसाइट से भी मंगा सकते हो, अमेजॉन फ्लिपकार्ट मेशो से भी मंगा सकते हो। और कोई इसकी और आपको विस्तृत जानकारी चाहिए तो आप कॉल करके हमसे ये जानकारी मांग सकते हो, ठीक है। और स्पेशली जो जैन भाई कोई देख रहा है तो जैन भाइयों के लिए मेरे पास लगभग 15 से ऊपर वैरायटी है, बिल्कुल ख्याल रख के मैंने वो जैन भाइयों के लिए बनाया है, तो ये भी आप देख लीजिएगा। न्यूट्रिशंस एवं ने एवं एम आर एस बिंदास खाओ, अब्रॉड पण तमे सेम इंडिया नो टेस्ट एन्जॉय करी शकशो। अने आ प्रोडक्ट घरे खास तमे ऑर्डर करजो।